પહેલા તો આમ ઘટી દળવી પડતી, પણ હવે ઘરમાં પડી હોય આમ એક ખૂણામાં, એના ઉપર રંગરોગાન ચિત્રામણ આ તે બધું કર્યું હોય તો એ આધુનિકતાનું પ્રતિક બની ગયું. પટારો, હવે ક્યાં પટારો હોય છે? કોઈ ઘરમાં હવે પટારો હોય, પણ હવે પટારો હોય તો એ આધુનિકતા કહેવાય, સબ ફેશન, પાર્ટ ઓફ ફેશન. તો આવું જૂનું જે કંઈ છે એ પાછું આવ્યું કે નહીં? જૂનું હોય પાછું આવે ત્યારે આપણને નવું લાગે છે કે નહીં? હવે તમે એને એમ કહો છો કે આ જૂનું છે, હવે તમે એવું એવું કહો કે આ કોથળા જેવા કપડાં પહેરે છે આ તો જૂનવાણી લાગે છે, એવું કહો છો? હવે તમે એમ કહો કે આ હા તો આ શાહરૂખ ખાન ત્યારે એવા છે, આ ફલાણો કેવા, બે ચાર નામ એક આમ તમને યાદ હશે, તો એવા બધા અત્યારે આધુનિક લાગે. આ આખી વાત એ રીતે સમજવાની છે કે જે જૂનું છે એ બધું પાછું આવે છે અને અત્યારનું જે છે એ સ્થિર થઈ જાય છે. આ બદલાતા રહેવાની જે આખી પ્રક્રિયા છે અને એ કાયમી બદલાયા કરે, ફોર ઇટરનલ, હંમેશને માટે, શાશ્વત, આ બદલાયા જ કરે, આ બધું જ બદલાયા કરે છે. તમે જુઓ કે સૂર્ય ઉગે છે પાછો હાથમે છે, વળી પાછો ઉગે છે વળી પાછો હાથમે છે. એટલે તમે અહીંથી ઘરે જાઓ છો, ઘરથી અહીંયા આવો છો, અહીંથી પાછા ઘરે જાઓ, ઘરેથી અહીંયા આવો છો, તમે બધા કેવા કહેવાઓ? આધુનિક કહેવા, આધુનિક કહેવા, ઠીક છે. તો આધુનિકતા એ એક એવી સંજ્ઞા છે કે જેને તમે કોઈ એક જ સમય સાથે જોડી શકો એમ નથી. તમે એમ કહો કે હમણાં જ ગઈકાલે જ અમે મળ્યા હતા અને ત્યારે તો એ હતા, આજે ખબર નહીં સવારમાં જ ગુજરી ગયા, તો ગઈકાલે હતા, તદ્દન નજીકની વાત છે. એટલે તમે એમ કહો ને કે આ તો આધુનિક સમયની વાત છે, તો એ આધુનિકતા નથી, એ આધુનિકતા નથી. આધુનિકતા શબ્દમાં અધુના એવો શબ્દ છે, અધુના. અધુના એટલે શું? હમણાં તો બધું તમને ભણાવ્યું હોય એટલે આમાં કઈ નવું નથી કહેતો. અધુના એટલે હમણાં, અત્યારે. અત્યારે વિમલે, વિમલ તમારું બધાનું આ જે રેકોર્ડિંગ કરે છે એ અધુના કહેવાય, હમણાં. હમણાં પણ આ હમણાંનું છે એટલે આધુનિક છે એમ કહેવાશે. તમે શામળ ની પદ્ય વાર્તાઓ માં તમે મળ્યા છો ને, મધ્યકાલીન સાહિત્ય નથી આવશે ઘોડેસવારી કરે છે, પુરુષ વેશે ઘોડેસવારી કરે છે, પુરુષ વેશે પાંચ સ્ત્રીઓને પરણે છે. આ હું આધુનિકતાની વાત કરું છું. આજથી 250-300 વર્ષ પહેલા શામળે જે પાત્રો આપ્યા છે એની વાત કરું છું. હવે અત્યારે તો જો તમે આવું બનતું જોઈ શકતા હો, સ્ત્રી અત્યારે અશ્વારૂઢ હોય અને એ નીકળતી હોય, કે પુરુષ વેશીણી હોય અને નીકળતી હોય. આપણે પાંચ સ્ત્રીઓને પરણે એવું હમણાં ના વિચારીએ, કારણ કે હજી તો સમય અનંત છે અને દિવસો હજી ઘણા બધા બાકી છે. આપણે એવું કહી શકીએ કે અગાઉનું અને અત્યારનું એવા સંદર્ભમાં આપણે આધુનિકતાને ક્યારેય જોઈ શકીએ નહીં. એટલે આધુનિકતા એ સમયવાચી સંજ્ઞા નથી. ચાલો આ આખી આખી ચર્ચાનો સાર શું? આધુનિકતા સમયવાચી સંજ્ઞા નથી. ગઈકાલનું, આજનું, આવતીકાલનું એવી કોઈ બાબત સાથે આપણે આધુનિકતાને જોડી શકીએ એમ નથી. તો આધુનિકતા છે શું? હવે આપણે આવો બીજો પ્રશ્ન થાય ને, આ નાળિયેરી નથી, તો નાળિયેરી નથી તો છે શું? તો પછી આપણી પાસે અનેક વિકલ્પો હોય, એ આંબો છે, એ ચંપો છે, એ જાસૂદ છે, શું છે? તો હવે આપણી પાસે આધુનિકતા જો સમયવાચી સંજ્ઞા નથી, જો હમણાંનું એવો અર્થ આપનારી સંજ્ઞા નથી, તો એ શું છે એવો પ્રશ્ન ઊભો થાય. આવો પ્રશ્ન તમને થાય છે? કરો. આવો પ્રશ્ન થાય છે બધાને, નથી થતો એવું લાગે છે, થાય છે. તો આપણે વાત કરીએ, આધુનિકતા એ મૂલ્ય છે. મૂલ્ય, મૂલ્ય એટલે રૂપિયા પૈસા. આ પુસ્તકનું મૂલ્ય કેટલું છે એમ કોઈ કહીએ,
કે મૂલ્ય, મૂલ્યનો અર્થ અહીં પ્રાઇઝ ને વેલ્યુ, જીવનના મૂલ્યો એમ આપણે કહીએ ને, એવા અર્થમાં મૂલ્ય શબ્દ આપણે વાપરતા હોઈએ છીએ. અથવા તો તમે એમ કહો કે એ ઘણું બોલ્યા પણ એનું કંઈ મૂલ્ય નહીં. મૂલ્ય, મહત્તા, એવી એન્ટિટી, એવી સ્થાપના, એવું એસ્ટાબ્લિશમેન્ટ. કેવું એસ્ટાબ્લિશમેન્ટ, કેવું મૂલ્ય? આધુનિકતાનો જો કોઈ એક જ પર્યાય આપવો હોય, એક જ અર્થ કરવો હોય, તો હું એવો કરું કે જે કાળના પ્રત્યેક સ્તરોમાં પસાર થઈને એવું ને એવું રહે, અકબંધ કાળના એકે એક પડળને વિંધીને, એ દરેક સતહને પસાર કરી દઈને જેવું હોય એવું ને એવું જ રહે. કાળ જઈ એવો શબ્દ વાપરી શકાય કે નહીં? કાળ જઈ સાહિત્ય એમ કહીએ ને, અનેક અનેક સ્થિત્યંતરો, સમયના અનેક સ્થિત્યંતરોને જે ઓળંગી જાય, વિંધી જાય, અને તે છતાં તમને એવું ને એવું લાગે. મહાભારતની વાત મેં હમણાં તમને કરી, મહાભારત એવી કૃતિ છે કે જે હજી આજે પણ તમને પ્રભાવિત કરે છે. રામાયણ એવી કૃતિ છે જે હજી આજે પણ તમને પ્રભાવિત કરે છે. તમે રામાનંદ સાગરે પેલી સિરિયલ બનાવી રામાયણ, તો એ સમયગાળા દરમિયાન આખા દેશમાં સોપો પડી જતો અને લોકો ઘરમાં જઈને ટીવી સામે બેસી જતા. એક ક્રાઇમ રિપોર્ટ તો એવો હતો કે સૌથી વધારે ચોરીઓ કયા સમયગાળા દરમિયાન થાય, તો કે આ સમયગાળા દરમિયાન જ્યારે રામાયણ સિરિયલ આવતી હોય ત્યારે. શું કામ? તો કે લોકો એક જ જગ્યાએ બેઠેલા હોય અને પોતાના ઘરે ટીવી ન હોય તો બાજુમાં ગયા હોય, એટલે ઘર ખાલી હોય, એટલે ચોરને નિરાશ. પેલી બાજુ રામ યુદ્ધ કરતા હોય અને આ બાજુ ચોર ચોરી કરતા હોય, આમ ચાલે. એટલે આ આખો સંયોગ તમે વિચારી જુઓ કે હજી આજે આટલા વર્ષે પણ આ કૃતિ આપણને કેમ પ્રભાવિત કરે છે. તો એમાં એવી કોઈક શાશ્વતી, એવું કોઈક ઇટરનલ એલિમેન્ટ રહેલું છે કે જે હજી આજના સમયે પણ આપણને પ્રભાવિત કરે છે. એક એક મૂલ્ય તમે એમાં જોતા જાઓ, આપણને એમ લાગે કે ના ના, પ્રેમ, ઈર્ષા, દ્વેષ, ક્રોધ, જીવનના આ બધા જ ભાવો, ભાવોની આખી સૃષ્ટિ, એ જે દ્રૌપદી અનુભવે છે, જે અર્જુન અનુભવે છે, જે ભીમ, યુધિષ્ઠિર, જે દુર્યોધન, ધૃતરાષ્ટ્ર, એ બધા અનુભવે છે, એમાંથી હજી આપણે ક્યારેય બહાર નીકળી શક્યા નથી. એટલું જ નહીં, આવનારો સમય, આવનારો મનુષ્ય, એ પણ એમાંથી કદી બહાર નીકળી શકશે નહીં. માણસો મરે છે, માણસો જન્મે પણ છે. આ એક બહુ જ સમજાય એવી વાત છે. આપણે નહોતા ત્યારે પણ આ દુનિયા હતી, અને આપણે નહીં હોઈએ ત્યારે પણ દુનિયા હશે. કેમ ખબર પડી? એ ખબર કેમ પડી? પણ હશે, એટલે આપણે ધારી લઈએ હમણાં તત્કાળ. તો સમય એવો અનંત છે, આપણી આગળનો સમય, આપણા પછીનો સમય, એમાં માણસો હોય છે, જીવે છે, જન્મે છે, મરે છે, કામ કરે છે, ખાય છે, પીએ છે, ઊંઘે છે, બધું જ, એવરીથિંગ. જે કંઈ મહાભારતમાં ચાલતું હતું એ બધું અત્યારે પણ ચાલે છે. મહાભારત પહેલાં પણ એ ચાલતું હશે જે મહાભારતમાં ચાલ્યું છે. આ એક આખું શાશ્વત એવું સમયનું જે તત્વ છે, એને જો તમે અત્યાર સુધી જીવતું રાખી શકો, અત્યાર સુધી જો તમે એના સંદર્ભને ટકાવી શકો, અથવા તો એક કૃતિમાં, કૃતિની વાત આપણે હમણાં પછી કરીએ, જોડી દઈએ, પણ એ મૂલ્ય જો અત્યાર સુધી તમારી સાથે રહેતું આવતું હોય, તો એમ કહી શકાય કે એમાં આધુનિકતા છે. આવો તમને, આધુનિકતા એ સમયવાચી સંજ્ઞા નથી, પણ એવું મૂલ્ય છે જે ઇટરનલ છે, જે શાશ્વત છે, જે કાયમી છે, જે હંમેશ માટેનું છે. આપણે નહોતા ત્યારે પણ જે હતું, આપણે નહીં હોઈએ ત્યારે પણ જે હશે, એની સાથે સંસ્કૃતિ, એની સાથે આપણી સભ્યતા, એની સાથે આપણા જીવન ધોરણો, આ બધું જોડાયેલું છે કે કેમ? બહુ જ વિચારો થયા છે એને વિશેના, એને અંગે ઘણા બધા નિરીક્ષણો અપાયા છે. હવે થોડુંક આપણે એ દિશામાં આગળ જઈને એ બધી વાતને ખોલવાનો પ્રયત્ન કરીએ. સરસ્વતીચંદ્ર જેવી આપણી એક બહુ પ્રશસ્ત કૃતિ, કે જ્યારે આ બધું આપણને તરત જ અવેલેબલ હોય. મિર્ચ મસાલા ફિલ્મ જોઈ છે? જુનીલાલ મડિયાની વાર્તાઓ કરતી છે. આપણા આપણા સાહિત્યનું આવું જે આધુનિકીકરણ